नमस्कार दर्शक मित्रों, दिवस भर की घटना घटना विश्लेषण और विश्लेषण में हिंद टीवी साचु समझा प्रयास हूँ राकेश आपनों हिंद टीवी समाचार में स्वागत करूचु। समाचार शुरू करते पे दर्शक मित्रों एक नजर अत्यारुधी मुख्य समाचार पर। कड़ोदरा में मोदी सभा संबोधी, दिल्ली की कांग्रेस सरकार पर कर आकरा प्रहारों, मोदी कटाक्ष में करू कांग्रेस नेताओं स्वागत। राजस्थान मुख्यमंत्री अशोक गहलोते मोदी ने करी आखरी टीका, अरे तेमणे कह्युं के मोदी ने भाषा पर कंट्रोल नहीं, मोदी करे छे राजस्थान सरकार की नीति की नकल। तापी जिला में उम्मीदवारों लोभामणी जाहेरातो करवामां मशगूल, सुगर पर नपता खेडूतो अने सभासदो, विधानसभा की चूंटणी में आपशे वळतो जवाब। शुक्रवारे सोनिया मांडवी में सभा संबोधशे, चाली रही है तड़ामार तैयारी, तमाम पक्षों नजर सोनिया की सभा पर। उमरगाम में बंगला में रूपया 1.20 लाख की चोरी करते नौकर झड़पायो, छेल्ला दोढ़ वर्ष थी करते तो नौकरी अने साथे ते दरमियान करी चोरी। चूंटणीलक्षी प्रचार माटे कड़ोदरा खाते मुख्यमंत्री नरेन्द्र मोदी की जाहिर सभा योजाई थी। जाहिर सभा में जंगी जनमेदनी ने संबोधता मुख्यमंत्री नरेन्द्र मोदी दिल्ली सरकार पर सणसणता प्रहारों कर्या था। दिल्ली सरकार मारथी खूब डरी रही है, दिल्ली सरकार गुजरात में उतरी आई है, आ गुजरात में प्रधानमंत्री सोनिया गांधी और तेमना युवराज राहुल गांधीए हुमलो बोली दीधो है, तेमनु गुजरात की धरती पर स्वागत है, दिल्ली थी लोको गुजरात में आवी रह्या छे, तेमने शू भाषण करू तेमने तेमने खबर ज नथी। आ भाषण मुख्यमंत्री नरेन्द्र मोदीए कड़ोदरा खाते योजाएली जाहिर सभा में कांग्रेस पर प्रहारों करता जणाव्युं हतुं कि विधानसभा चूंटणी में कांग्रेस भाजप वच्चे महाभारतनुं युद्ध थनार छे, त्यारे शहर जिला में दिग्गज नेताओं प्रचार माटे मैदान में उतर्या छे। नरेन्द्र मोदीनी जाहिर सभा सफल रही थी, हवे शुक्रवारे कांग्रेस अध्यक्ष सोनिया गांधी मांडवी खाते जाहिर सभा योजनार छे, त्यारे आ सभा पर राजकीय पक्षोनी बाज नजर रहेशे। मैंने सुना है कल से पूरा दिल्ली गुजरात पर हमला बोलने वाला है, मैडम सोनिया जी आने वाली है, डॉक्टर मनमोहन सिंह जी आने वाले हैं, उनके युवराज आने वाले हैं। आइए मेरी गुजरात की धरती पर सबका स्वागत है। लेकिन इस बार आने से जरा वो कतराते हैं, डरते हैं, अगर गुजरात जाएंगे और उत्तर प्रदेश से भी बुरा हाल हुआ तो क्या होगा। मित्रों, मैंने पहली बार कांग्रेस पार्टी के चुनाव कैंपेन को ऐसा देखा है, उनकी एडवर्टाइजमेंट देखी है, अखबार में उनकी एडवर्टाइजमेंट छपती है, टीवी में उनकी एडवर्टाइजमेंट आती है, लेकिन पहली बार देखा कि कांग्रेस की एडवर्टाइजमेंट में पूरा नेहरू परिवार गायब है, किसी की फोटो नहीं है। नहीं तो पहले तो पूरा परिवार की चार पीढ़ी की फोटो लगा देते थे और कांग्रेस के लिए वोट मांगते थे, इस बार किसी की नहीं छाप रहे। एक तो दूसरा नाराज होता है, दूसरे की छपने को तीसरा नाराज हो जाता है, कांग्रेस का पूरा घराना बिखरा हुआ है। कांग्रेस बिखर चुकी है, कांग्रेस प्राणहीन है, कांग्रेस सत्वहीन है, कांग्रेस सारी क्षमताएं खो चुकी है। इस देश पर कांग्रेस बोझ बन चुकी है, बोझ बन चुकी है। राजस्थान मुख्यमंत्री अशोक गहलोत सूरत में चूंटणी ने अनुलक्षी मैदान में उतरिया था। वोट बैंक मजबूत करवा माटे अशोक गहलोते सूरत में टेक्सटाइल मार्केट और उडना तेरापंथ भवन खाते बे सभा योजी थी। जाहिर सभा में अशोक गहलोते मुख्यमंत्री नरेन्द्र मोदी पर आकरा प्रहारों कर्या था। सूरत में चूंटणी प्रचार अर्थे आवी पहोंचेला राजस्थान मुख्यमंत्री अशोक गहलोते सम्मेलन संबोधता कह्युं हतुं के वोट जरूर थी आपजो,
कीमती वोट घर में नहीं पड़ी रहे। कांग्रेस की सरकार बनशे तो दिल्ली और गुजरात की सरकार मजबूत बनशे। सूरत में राजस्थानवासियों की अलग ज ओळख छे। सुरती राजस्थानवासियों वच्चे खूब ज नजीकना संबंध छे। कांग्रेस ना सर्वे बाद मोदी ए गरीब आवास योजना की जाहरात करी छे। 70 वर्ष की भारतीय जनता पार्टी शू कर रही थी? राजस्थान में पशुओं अने मनुष्यों माटे दवा फी में फ्री में आपवामां आवे छे। खेडूतोना व्याज माफ कराय छे। शिक्षण क्षेत्र में विद्यार्थियों ने लैपटॉप आपवानी कामगीरी शुरू कर देवामां आवी छे। मोदी सरकार राजस्थानी सरकारनी नीतिनी कामगीरीनी नकल करी रही छे। मोदी देशना वडाप्रधान बनवाना मात्र प्रचारना प्रयासमां सफळ थई रही छे तेवुं कही शकाय। ગુજરાતમાં અન્ય રાજ્યો કરતાં વેટ સૌથી વધુ છે। ગુજરાતમાં માહોલ બદલાઈ રહ્યો છે તેથી મોદી ગભરાયા છે। ભાષા પર કંટ્રોલ નથી, ગુજરાતમાં બદલાવ આવે તો નવાઈ નહીં। ગુમરાહ કરવામાં મોદી સૌથી આગળ છે, લોકો પણ બદલાવવાના મૂળમાં છે। ગુજરાત વિધાનસભા ચૂંટણીનો ગરમાટો ધીમે ધીમે જોર પકડતો જાય છે, ત્યારે તાપી જિલ્લાનું આંતરિક રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે। ઉમેદવારો ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે, જૂઠા વચનો આપવામાં, લુભામણી જાહેરાતો કરવામાં મશગુલ એવા રાજકારણીઓને અહીંના સ્થાનિક પ્રશ્નોથી અજાણ હોય તેવું સ્થાનિક લોકોને લાગી રહ્યું છે। વ્યારા સુગર ફેક્ટરી તાપી જિલ્લાની જીવાદોરી સમાન ગણાય છે। આ સુગર ફેક્ટરી પર હજારો કર્મચારીઓ સહિત કેટકેટલા ખેડૂત સભાસદો પણ નિર્ભર છે, પરંતુ આ સુગર ફેક્ટરીની રચનાથી જ તેના સત્તાધીશો સુગરને કુરવાનું કામ કરી રહ્યા છે। આ વર્ષે તક સાધુ વહીવટદારોના હાથમાં વ્યારા સુગરનો વહીવટ ન આવી જાય તેના પર સભાસદો અને ખેડૂતોએ ચાંપતી નજર રાખી છે। મારે 5 થી 7 વર્ષ શેરડીની ખેતરમાં ખેતી કરું છું। મારે સુગરમાં અત્યારે મેં શેરડી આપેલી છે પણ હજી સુધી મારે સમયસર હપ્તા પણ મળતા નથી, અને જે કર્મચારીઓ ખરા ને એ લોકોને પણ હપ્તા મળતા નથી અને પગાર પણ એમને સમયસર મળતા નથી। જે કોઈ સત્તામાં આવે, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ બી સત્તા પર આવે, એ લોકો પોતાની રીતે એક પૈસા ચાવ કરી જાય છે। અત્યારે હાલમાં પણ અત્યારે શેરડીને આપેલું છે, હવે હપ્તા કેવી રીતના આપે છે એ પણ અમે જોઈશું। દરેક ક્ષેત્રોમાં રાજકીય તથા સત્તાના સ્વાર્થ માટે કામ કરતા લોકોની ભરમાર છે તેવું જ કંઈક થઈ રહ્યું છે। વ્યારા સુગર ફેક્ટરીમાં ગરીબ ખેડૂત સભાસદો તેમજ કર્મચારીઓનું આજ પર્યંત શોષણ થતું રહ્યું છે, પછી ભલે તે કોંગ્રેસ પક્ષના જીતુભાઈ ગામિત, અરુણભાઈ ચૌધરી હોય કે પછી ભાજપના પ્રતાપભાઈ ગામિત। રાજકારણીઓની સત્તા ભૂખનો ભોગ બનેલી વ્યારા સુગરમાં હજારો સભાસદો સહિત કર્મચારીઓને પોતાના નીકળતા નાણાં આપવામાં અહીંના સત્તાધીશો, પછી તે કોંગ્રેસ પક્ષના હોય કે ભાજપ પક્ષના, તેમણે પોતાના ગજવા ગરમ કરવાનું જ કામ કર્યું છે। ગરીબ ખેડૂતો કર્મચારીઓના પૈસે તાકડ ધીના કરતા કોંગ્રેસ ભાજપના સુગરના સત્તાધીશો ગાડી બંગલાઓ સહિત કરોડો રૂપિયાના આસામી બની ચૂક્યા છે અને ખેડૂત કર્મચારીઓને હાલ બિહાલ થયા છે। આ અંગે અહીંના કહેવાતા સિટિંગ ધારાસભ્યને કરેલી રજૂઆતો પોકળ સાબિત થઈ છે। તેરી બી ચૂપ અને મેરી બી ચૂપ કહેવત તાપી જિલ્લાના કોંગ્રેસના રાજકારણમાં બંધ બેસતી નજરે આવી રહી છે, ત્યારે સુગર પર નપતા ગરીબ ખેડૂત સભાસદો કર્મચારીઓ આવનારી વિધાનસભાની ચૂંટણીમાં તેનો મુંહતોડ જવાબ આપવાના મૂળમાં દેખાઈ રહ્યા છે। ગુજરાત વિધાનસભાની ચૂંટણી પ્રચારનો તબક્કો ચાલી રહ્યો છે, ત્યારે દરેક પક્ષો પોતાના દિગ્ગજ નેતાઓને પ્રચારમાં ઉતારી મતદારોને આકર્ષવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેના ભાગરૂપે શુક્રવારના રોજ કોંગ્રેસના અધ્યક્ષા સોનિયા ગાંધી માંડવીના મહેમાન બનવાના છે, ત્યારે માંડવીમાં ભારે સુરક્ષા વચ્ચે તડામાર તૈયારીઓ ચાલી રહી છે। માંડવી 157 વિધાનસભા બેઠક આમ તો વર્ષોથી કોંગ્રેસનો દબદબો રહ્યો છે, પરંતુ આ વખતે સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કુંવરજી હળપતિ પણ પક્ષ પલટો કરી ભાજપના કેસરીઓ ખેસ પહેર્યો છે। 2 દિવસ પૂર્વે માંડવી તાલુકાના સંઠવાવ ગામે ગુજરાત મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સભા સંબોધી હતી, જેમાં ગુજરાત જ્યારે મોદી નજરે પડે છે ત્યારે માંડવી બેઠક પરનું કમળ દેખાતું નથી, જેનો જડબાતોડ જવાબ આપવા પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શ્રીમતી સોનિયા ગાંધી પ્રચાર અર્થે માંડવી આવી રહ્યા છે। માંડવી તાલુકાના ગોળસંબા ગામે અમારા કોંગ્રેસ અધ્યક્ષ શ્રીમતી આદરણીય સોનિયા ગાંધી અહીંયા પધારનાર છે, જાહેર સભા કરવાના છે, અને એમની જાહેર સભામાં લાખોની મેદની આ વિસ્તારની ઉમટી પડશે। ગઈ વિધાનસભા વખતે પણ ખૂબ મોટી મેદની એમને આવવાથી એમની જાહેર સભામાં ઉમટી પડી હતી, અને આ વિસ્તાર હંમેશા કોંગ્રેસની વિચારધારાને વરેલો છે અને એ હંમેશા રહેશે, અને આ વિસ્તારમાં ખાસ કરીને ભાજપના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ કે એ અહીંયા સભામાં બોલી ગયા કે ગાંધીનગરથી હું ફરીને જોઉં તો મને માંડવીમાં કમળ દેખાતું નથી, તો મારે આ બાબતે કહેવું છે કે અહીંયા મારી વિધાનસભા અને આ વિસ્તારમાં એવું એક પણ તળાવ નથી કે જ્યાં ભાજપનું કમળ ખીલે અને એમને દેખાય
એટલે આ મારે ખાસ કહેવું છે. અને આ વખતે પણ દક્ષિણ ગુજરાતની જે ગયા વખતની પરિસ્થિતિ એના કરતાં સારી પરિસ્થિતિ અને સારી વધારે વિધાનસભા કોંગ્રેસની બનશે, કોંગ્રેસની સીટો આવશે, એમાં મીનમેક ફરક નથી. માંડવી 157 બેઠક પરથી અગાઉ કોંગ્રેસના પ્રભુ વસાવા 42,000ની જંગી લીડથી વિજેતા થયા હતા. આ વખતે પણ તેનું પુનરાવર્તન કરવા ફરી મેદાનમાં ઉતર્યા છે. પ્રભુ વસાવાનો મક્કમ દાવો છે કે આ બેઠક પર અને વિજય મેળવીને જ રહેશું. સાથે કોંગ્રેસ પક્ષ છોડી પલટો કરનારા વ્યક્તિઓથી પાર્ટીને કોઈ ફરક પડશે નહીં. ઘણા લોકો પાર્ટી છોડીને બીજી પાર્ટીમાં ગયા છે, એને માટે આપ શું કહેવા માંગો છો? આમાં વ્યક્તિ મહાન નથી હોતો, પાર્ટી મહાન હોય છે. અને એવા પણ વ્યક્તિઓ અને નેતાઓ છે કે એક કરતા અનેક વખત આજે અપક્ષમાં લડે છે, કાલે બીજેપીમાં જાય છે, ફરી પાછા કોંગ્રેસમાં આવે છે, જિલ્લા પંચાયતના મેમ્બર બને છે, 5 વર્ષ કોંગ્રેસ એને સત્તા પર રાખે છે અને ફરી પાછા ભાજપમાં જાય છે. તો એનાથી કોઈ પણ ફરક પડતો નથી અને કોંગ્રેસની સાથે આ વિસ્તારની પ્રજા છે અને રહેશે. આવનારા દિવસોમાં સ્ટાર પ્રચારકો આવી મતદારોને આકર્ષવા માટે કેટલા સફળ નીવડે છે તે જોવું રહ્યું. શહેરમાં થતી ઘરફોડ ચોરીના ગુનામાં વધુ એક નોકરની ધરપકડ ઉમરા પોલીસે કરી હતી. ઉમરા ખાતે આવેલી એક સોસાયટીમાં કામ કરતા નોકરે છેલ્લા 1.5 માસથી જે ઘરમાં કામ કરતો હતો તે જ ઘરના કબાટમાંથી ચોરી કરતો હતો. આ ચોરીની જાણ થતા માલિકે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. ફરિયાદ બાદ પોલીસે ચોરી કરતા નોકરને ઝડપી પાડ્યો હતો, જેમાં નોકરે 1,20,000ની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. ઉમરા ગામમાં જલદર્શન સોસાયટીમાં બંગલા નંબર 2માં રહેતા રામમોહન પ્રહલાદરાય અગ્રવાલ પાંડેસરામાં કારખાનું ધરાવે છે. રામમોહનના બંગલામાં છેલ્લા 1.5 વર્ષથી અજય ધુમાડભાઈ ચૌધરી નોકર તરીકે કામ કરતો હતો. અજયે 1.5 વર્ષના સમયગાળા દરમિયાન માલિકની ગેરહાજરીમાં બંગલામાંથી છૂટક છૂટક કરીને રામમોહન અને તેમના પુત્ર દીપકના કબાટમાંથી રૂપિયા 1,20,000 રોકડા ચોરી લીધા હતા. આટલા રૂપિયા ચોરી કર્યા બાદ પકડાઈ જવાની બીકે અજયે 1.5 મહિના પહેલા નોકરી છોડી પનાસ ગામમાં રહેવા ચાલુ કર્યો હતો. રામમોહન તેમના પુત્રને પોતાના કબાટમાંથી રૂપિયા ચોર્યા હોવાની ભનક થતા નોકર પર શંકા ગઈ હતી. તેમણે ઉમરા પોલીસ મથકમાં અજય વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસ અજયને પકડી લાવી હતી અને પૂછપરછમાં અજય ચોરી કર્યાની કબૂલાત કરી હતી. જોકે પોલીસે રૂપિયા રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે. વિધાનસભાની ચૂંટણી તેની ચરમસીમાએ પહોંચ્યું છે ત્યારે દરેક પાર્ટીઓએ પ્રચાર પ્રસારનો જોરશોરમાં ધમધમા શરૂ કરી દીધો છે. સુરત ઉત્તર બેઠકના કોંગ્રેસના ઉમેદવાર દિનેશ કાછડિયાએ મત વિસ્તારમાં વિશાળ રેલી કાઢી મતદારોને રીઝવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ઉત્તર 160 વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસમાંથી દિનેશ કાછડિયાને ટિકિટ મળી હતી. દિનેશ કાછડિયાએ લાલ દરવાજા સહિતના પોતાના મત વિસ્તારમાં પોતાના જંગી કાર્યકરો સાથે વિશાળ રેલી કાઢી મતદારોને વોટ માટે અપીલ કરી હતી. કોઈ પણ મતદાર રહી ન જાય તે માટે ગલી ગલીઓમાં પ્રચાર પ્રસાર કરવા નીકળેલા દિનેશ કાછડિયાને મતદારોનો સારો એવો આવકાર મળી રહ્યો છે. રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકરો કોંગ્રેસના પંજાના નિશાન સાથે ફરી ફરીને મતદારોને વોટની અપીલ કરી હતી. આ બેઠક પર મોટી લીડ સાથે વિરોધીઓને ધૂળ ચટાડવાનો દિનેશ કાછડિયાએ દાવો કર્યો હતો. આ માટે એક જ વસ્તુ કહેવાનું છે કે છેલ્લા 10 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ ખાલી વાતો જ કરી છે, કોઈ કામ નથી કર્યા. આ વિસ્તારની વાત કરીએ સુમુલ ડેરી રોડની, તો ઘણા કામો અધૂરા છે. રોડ ગણો તમે, મિલના ધુમાડાનો પ્રોબ્લેમ છે. આજે પ્રથમ મારે મારી વિધાનસભામાં જે બી અંગત કાર્યો આવે છે, જે નીચે પાયાના કાર્યો આવે છે, એ પહેલા પાયાના કાર્ય કરવા માટે જ હું ઉતરો છું આ વિધાનસભામાં. અત્યારે ધીરે ધીરે ભાજપનું જે પત્તું છે કપાઈ રહ્યું છે અને યાર કોંગ્રેસ જ લોકો કહી રહ્યા છે, આ માટે આપ શું કહો? એક યુવા તાકાત મારી સાથે છે, એક યુવા નેતા તરીકે, અને હું એમની તાકાત સાથે લઈને ચાલું છું, ખંભે ખંભા મિલાવીને ચાલું છું. આજે મહિલા કાર્યકર્તાઓ ગણો, અમારા કોંગ્રેસના મેઇન કાર્યકર્તાઓ ગણો, આગેવાનો ગણો, ટોટલી માણસો ખંભે ખંભા મિલાવીને મારી સાથે ચાલે છે. અમે ડોર ટુ ડોર ચાલીએ છીએ, બધાનો સહકાર વિસ્તાર વાઇઝ અમને મળે છે, એટલે અમને અમારી તાકાત ડબલ થઈ ગઈ છે. તમે તમારા મતદારોને છેલ્લે શું કહેવા માગો છો? મારા મતદાર ભાઈઓને એક જ વસ્તુ કહેવા માગું છું, 13 તારીખે એક બટન તમારા હાથમાં છે. કોને તમારે લાવવો? સારા ઉમેદવારને લાવો, નવા ફ્રેશ ચહેરાને લાવો, તમારા હાથમાં છે. તમારું કાર્ય કોણ કરી શકે એમ છે, તમારી સાથે ખંભે ખંભા મિલાવીને કોણ ચાલી શકે એમ છે, એને જ તમે ચૂંટીને લાવો, એ જ મારી અપીલ છે. 6 ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ ડે. શહેરના અઠવાલેન્સ ખાતે આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે શહેરના તમામ હોમગાર્ડના જવાનો એકઠા થયા હતા અને પોલીસ પરેડ ગ્રાઉન્ડની સાફસફાઈ કરી હતી. તમામ જવાનોએ આજના દિવસે એકઠા થઈને આજના દિવસની ઉજવણી કરી હતી. આજના દિવસે એટલે કે 6 ડિસેમ્બરને હોમગાર્ડ તરીકે ઉજવવામાં આવે છે.
અને હોમગાર્ડ ડે તરીકે ઉજવવામાં આવે છે, જેમાં આપણામાંથી અભાગ્ય જ કોઈ જાણતું હશે. આજે હોમગાર્ડ ડેના આ દિવસે તમામ હોમગાર્ડ્સના જવાનો અઠવા લાઇન્સ ખાતે એકત્ર થયા હતા અને પોલીસ પરેડ ગ્રાઉન્ડની સાફ સફાઈ કરીને આજના દિવસે એવો સંદેશો આપ્યો હતો કે સુરતને સ્વચ્છ અને સુંદર બનાવીએ. આમ તો હોમગાર્ડ દિવસ નિમિત્તે શહેરમાં પરેડ અને તે સિવાય પણ ઘણા કાર્યક્રમોનું આયોજન થાય છે, પરંતુ ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી ચાલી રહી હોવાથી આચારસંહિતાના પગલે આ કાર્યક્રમો કરવામાં આવ્યા ન હતા. છતાં પણ એક જ સ્થળે એકઠા થયેલા હોમગાર્ડના જવાનોએ આજના દિવસની ઉજવણી કરી હતી. તરીકે ઉજવણી કરવાની હોય છે, પરંતુ આ હાલ આચારસંહિતાના અનુસંધાને સામાન્ય પરેડ અને પરેડ ગ્રાઉન્ડની સાફ સફાઈ અમે કરાવી છે. સરકાર તરફથી ઘણા બધા કાર્ય સોંપવાની પરિપત્ર હતો, વૃક્ષારોપણ કરવું, સાફ સફાઈઓ કરવી, બ્લડ ડોનેશન કરવું, પણ હાલ ઇલેક્શનનું કામકાજ હોવાથી સામાન્ય પરેડો અમે આયોજન કર્યું છે ને પોલીસ પરેડ ગ્રાઉન્ડની સાફ સફાઈ આજે એ ઝોન અને સી ઝોન મળીને બે યુનિટે સાફ સફાઈ કરી છે. આ રીતના દર વર્ષે અમે કરતા હોઈએ છીએ. તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં ફરી દીપડો પાંજરેપુર આવ્યો છે. દીપડો અઠવાડિયાઓના અંતે આજે ફરી પાંજરેપુરા હતા અહીંના રહીશોમાં, જેને જોવાની કુતુહુલતા સાથે શાંતિનો શ્વાસ લીધો હતો. વાલોડ તાલુકાના ખાંભલા ગામે અંદાજે 4-5 વર્ષનો કદાવર દીપડો આજે ખાંભલા ગામેથી પસાર થતી નદીના કાંઠેથી આ બાદ પાંજરેપુર આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આજથી 4 દિવસ અગાઉ આ જ સ્થળેથી 2 વર્ષની દીપડી પાંજરેપુર આવી હતી અને ગામવાસીની રજૂઆતને પગલે ફરી જ એક સ્થળે પાંજરું મુકાતા આજે 4 દિવસ પછી કદાવર દીપડો પાંજરેપુર આવ્યો છે. હવે આ દીપડો પાંજરેપુર હતા ગામવાસીઓએ રાહતનો શ્વાસ લીધો છે. વન વિભાગે તેને રાત્રિ દરમિયાન ઊંડાણના જંગલોમાં છોડવાની તજવીજ હાથ ધરનાર છે. અઠવા લાઇન્સ આદર્શ સોસાયટી પાસે બેફામ દોડતી મારુતિ વાન અને બાઇક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં 2 યુવકોને ગંભીર ઇજા પહોંચી હતી. મોડી રાતે બનેલી આ દુર્ઘટનાને પગલે સ્થળ પર લૂંટોડા ઉમટી પડ્યા હતા. અઠવા લાઇન્સ આદર્શ સોસાયટી પાસેની ગોકુલમ ડેરી પાસે બુધવારે રાતે પૂરપાટ દોડતી કરજીમાં કાર ધડાકાભેર મારુતિ વાન સાથે ભટકાઈ હતી. અકસ્માતમાં એટલો ખતરનાક હતો કે બંને વાહનોના કચ્છરધાણ થઈ ગયા હતા. 4 સ્થાન બની આ બાઇકની હાલત જોઈ બાઇક ચાલકના જીવ બચ્યા જ ન હોય તેવું લાગી રહ્યું છે. જોકે સદનસીબે બાઇક ચાલક 2 યુવાનનો ચમત્કારિક બચાવ થયો હતો. ઇજાગ્રસ્ત બંને યુવાનોને તાત્કાલિક સારવારથી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવના પગલે મોડી રાત્રે લૂંટોડા એકત્રિત થઈ જતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. આ બનાવ પગલે ઉમરા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પરિવર્તન પાર્ટીના 162 કરંજ વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડતા લોકલાડીલા ઉમેદવાર ડાયાભાઈ વામણિયાએ બુધવારના રોજ અવધૂત સોસાયટીમાં પોતાના નવા કાર્યાલયનો શુભારંભ કર્યો હતો. આ શુભ પ્રસંગે પરિવર્તન પાર્ટીના કાર્યકરો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કેશુભાઈની રાહબરી હેઠળ પરિવર્તનના નારા સાથે ડાયાભાઈએ પોતાના કરંજ વિસ્તારમાં રેલી કાઢીને મતદારોને મળ્યા હતા અને પોતાના મત વિસ્તારની તમામ તકલીફો દૂર કરવા માટે વચન આપ્યું હતું. વિધાનસભા 2012ની આ ચૂંટણીમાં પરિવર્તનના નારા સાથે ઝંપલાવનાર પરિવર્તન પાર્ટી અને પરિવર્તન પાર્ટીના સર્વેસર્વા અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના ઉમેદવારો પરિવર્તન લાવવા કમર કસી રહ્યા છે. ત્યારે 162 કરંજ વિધાનસભાના જીપીપીના ઉમેદવાર લોકલાડીલા ડાયાભાઈ વામણિયાએ બુધવારના રોજ અવધૂત સોસાયટી ખાતે પોતાના નવા કાર્યાલયનો શુભારંભ કર્યો હતો. આ કાર્યક્રમમાં જીપીપીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જીપીપીને જીતાડવા એક તાંતણે બંધાયેલા તમામ કાર્યકરોએ એક જૂથ થઈ 162 કરંજ વિસ્તારમાં ડાયાભાઈ વામણિયાને જીતાડવા રેલીનું પણ આયોજન કર્યું હતું. કરંજ વિસ્તારમાં રેણુકા ભવન વિસ્તારમાં રેલી સ્વરૂપે ફરીને ડાયાભાઈએ પોતાના મત વિસ્તારના લોકોને આ વિસ્તારના તમામ પ્રશ્નોનું નિરાકરણ કરવાનું વચન આપ્યું હતું અને એવો વિશ્વાસ કર્યો હતો કે કરંજ વિસ્તારમાં બાપાના નકશા કદમ પર ચાલીને જીપીપી જંગી બહુમતીથી વિજય બનશે. પરિવર્તન પાર્ટીનો આભાર માનું છું. હવે કરંજ વિધાનસભામાંથી તમે લાંબી લીડથી મને જીતાડો એવી હું આપની પાસે વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત. વિધાનસભાની ચૂંટણીમાં લિંબાદ બેઠક ચર્ચાના કેન્દ્રમાં રહી છે, ત્યારે આ વિસ્તારમાં જીપીપીમાંથી લડી રહેલા દેવરાજભાઈ નિમજે લિંબાદ ખાતે પોતાના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. કેશુભાઈને પરિવર્તનના નારા સાથે આગળ વધી રહેલી પરિવર્તન પાર્ટીના લિંબાયતના ઉમેદવાર દેવરાજ નિમજેને પોતાના વિસ્તારમાં મળી રહેલા લોકોના પ્રતિસાદથી આ વિસ્તારમાં ચોક્કસપણે પરિવર્તન આવશે તેવી આશા દેવરાજ નિમજે વ્યક્ત કરી હતી. આ ઉપરાંત પણ લિંબાત વિસ્તારમાંથી જીપીપીમાંથી ચૂંટણી લડી રહેલા દેવરાજભાઈ નિમજે પોતાના કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. લિંબાતમાં રહેતા તમામ મહારાષ્ટ્રના વતનીઓ આ વખતે જીપીપીને જ મત આપશે તેવો વિશ્વાસ જીપીપીના ઉમેદવાર દેવરાજ નિમજેએ કરી હતી.
પ્રચારમાં અમે જ્યારે નીકળીએ છીએ તો લોકોનો સંપર્ક મળી રહેલો છે, ખૂબ સારો પ્રતિસાદ મળી રહેલો છે લોકોનો, અને લોકો સામેથી કહેવા આવે છે કે ભાઈ અમે તમારા સમર્થનમાં હાજર છે. પબ્લિકનો રિસ્પોન્સ બહુ સારો છે, ઘણા બધા લોકો સંગીતા પાટીલના વિરુદ્ધમાં પણ બોલે છે, પણ અમારે એનાથી કંઈ લેવા દેવા નથી. અમારે તો અમારા તરફેણમાં કેટલા મતો પડે છે એના હાથે જ લેવા દેવા છે, અને મારી કામગીરી પણ લોકોની વચ્ચે છે જ, એમાં કોઈ બેમત નથી. પરિવર્તન પાર્ટીના વરાછાના લોકલાડીલા ઉમેદવાર હીરાભાઈ ગાંગાણીએ પોતાના મત વિસ્તારમાં રેલી કાઢીને લોકો સાથે સીધો સંપર્ક કર્યો હતો. પરિવર્તન પાર્ટીને સૌરાષ્ટ્રવાસીઓ દ્વારા મળી રહેલા અભૂતપૂર્વ પ્રતિસાદને પગલે આ વિસ્તારમાં પરિવર્તન થશે અને કેશુભાઈ ફરી એકવાર ગુજરાતના મુખ્યમંત્રી બનશે તેવો વિશ્વાસ હીરા ગાંગાણીએ વ્યક્ત કર્યો હતો. વરાછા બેઠક પરથી જીપીપીના હીરાભાઈ ગાંગાણીએ પણ વિશાળ રેલી યોજી હતી અને ધરમનગર સોસાયટીના રહીશોને મળ્યા હતા અને લોક સંપર્ક કર્યો હતો. આમ પરિવર્તન પાર્ટી હીરાભાઈ ગાંગાણીએ પણ સૌરાષ્ટ્રવાસીઓ તરફથી કેશુભાઈને સમર્થન આપશે અને વરાછાના તમામ લોકો પરિવર્તન પાર્ટી સાથે જોડાઈને બહુમતીથી જીતાડશે તેવી આશા વ્યક્ત કરી હતી. જનતાને એટલું જ કહેવા માંગુ છું કે જે કે કુશાસન છે, સુશાસન લાવવા માટે કેશુભાઈ પર હાથ મજબૂત કરવા માટે અને તમામ જનતા 13 તારીખે ગુજરાતના વિકાસ માટે, સૌરાષ્ટ્રના વિકાસ માટે, સૌરાષ્ટ્રની સમસ્યાઓ માટે અહીંયા જ્યાં હું ઊભો છું ત્યાં તમામ લોકો સૌરાષ્ટ્ર હશે અને સૌરાષ્ટ્રથી આવેલા છે, સૌરાષ્ટ્રની અનેક વિટંબણાઓ છે એને પાર પાડવા માટે ફરી પાછા કેશુબાપાને મુખ્યમંત્રી બનાવવા માટે અપીલ કરું છું અને લોકો મારી અપીલ સાંભળે છે, વધાવે છે અને ખૂબ જ અનહદ સહકાર આપે છે. હું અત્યાર સુધીમાં આજના દિવસનો અત્યારે બપોરે છેલ્લો રાઉન્ડ છે, 4-5 સોસાયટી બાકી છે, 450 સોસાયટી છે અને 250 એપાર્ટમેન્ટ છે મોટાભાગના ફરી ગયા. આજે ખાલી હવે 1 કલાક પૂરતો સમય બાકી છે અને 1 કલાકમાં 1 વાગ્યા સુધીમાં આખો વિસ્તાર પૂરો થઈ જશે અને ખૂબ ફરવાની સાથે એક સારો પ્રસિદ્ધ લોક જુવાળ મળ્યો છે. ઘરે ઘરે જાય છે, તિલક લગાડે છે, મીઠા મોઢા કરાવે છે અને ખૂબ વધામણા આપે છે. અત્યારનું આ જે વાતાવરણ બન્યું છે એ ખૂબ જ બહુ સારું અને સુંદર વાતાવરણ બન્યું છે ગુજરાત પરિવર્તન પાર્ટી માટે અને બાપાને ખૂબ જ હુંફ આપવા માટે લોકો સ્વયંભૂ ઘરે ઘરે અમને આવકાર આપી રહ્યા છે. આમ આ વિધાનસભાની ચૂંટણીમાં કેશુભાઈના ઈશારે પરિવર્તન પાર્ટીના તમામ ઉમેદવારો અને કાર્યકરો પરિવર્તન લાવવા કટિબદ્ધ બનીને જોરશોરથી પ્રચારમાં લાગી ગયા છે. લીંબાયત પોલીસે સંજયનગર ખાતે જાહેરમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડીને હારજીતનો જુગાર રમતા 4 જેટલા જુગારીઓને ઝડપી પાડ્યા હતા. આ પકડાયેલા જુગારીઓ પાસેથી પોલીસે 970 રૂપિયા કબજે કર્યા છે. લીંબાયત પોલીસને બાતમી મળી હતી કે લીંબાયતના શિવાજીનગરમાં જુગારધામ ચાલી રહ્યો છે. આથી બાતમીના આધારે પોલીસે ઘટના સ્થળ પર છાપો મારી 3 જુગારીઓને જાહેરમાં જુગાર રમતા ઝડપી પાડ્યા હતા, જેમાં શિવાજીનગર પ્લોટ નંબર 128માં પોલીસે છાપો મારી જુગાર રમતા ગજાનંદ ભાલસિંહ મહારાજ, પિન્ટુ રઘુનાથ પાટીલ, ભરત સુભાષ સસે અને રવિન્દ્ર મથુરદાસ ભૂરેની ધરપકડ કરી અંગ ઝડપીમાંથી રૂપિયા 1000 જપ્ત કર્યા હતા. આ તમામને જાહેરમાં જુગાર રમવાના ગુનામાં લીંબાયત પોલીસે ફરિયાદ નોંધી જેલ ભેગા કર્યા હતા. ઉમરા ખાતે આવેલા દેરાસરમાં ગતરોજ રાત્રિ દરમિયાન ચોરીની ઘટના બનવા પામી હતી. આ દેરાસરમાં ત્રાટકેલા તસ્કરો રૂપિયા 35,500ની કિંમતની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા. તસ્કરોએ ચાંદીની 2 છત્રીઓ તો ચીરી લીધી, પરંતુ ભગવાનની મૂર્તિના અંગ પર ચોંટાડેલી ચાંદીની ટીકીઓ પણ ચોરી ગયા હતા. ઉમરા પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર ચોરીના આ બનાવની ફરિયાદ ઉમરા ગામ ખાતે આવેલી SVR કોલેજની સામેના 9 પલ્લવ બંગલોઝ ખાતે રહેતા નિહલ અરુણકુમાર ચોક્સીએ કરી હતી. તેમણે તેમની ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમની સોસાયટીમાં જૈન દેરાસર આવેલું છે. આજે સવારે 6:30 વાગે દેરાસર ખોલવામાં આવ્યું ત્યારે ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. દેરાસરની પશ્ચિમ તરફનો દરવાજો તોડીને તસ્કર તેમાં પ્રવેશ્યા હતા અને દેરાસરમાં ભગવાનની મૂર્તિઓના અંગ પર લગાડેલી ચાંદીની 74 ટીકીઓ ઉખાડી લીધી હતી અને તેમની સાથે લેતા ગયા હતા. આ ઉપરાંત તેમણે ચાંદીની 2 છત્રી તેમજ દાનપેટી પર પણ તોડીને તેમાંથી રૂપિયા લેતા લઈ ગયા હતા. આ બનાવ અંગે ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ થતાં પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બંધ મકાનો અને બંગલાઓને આ તસ્કરોએ નિશાન બનાવતા જ હોય છે, પરંતુ ઉમરા ખાતે આવેલા દેરાસરમાં પણ તસ્કરો હાથ ફેરો કરી ગયા હતા. દેરાસરમાં થયેલી ચોરીને કારણે ઉમરાના જૈન સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. અને અમારા અહીંયા નવપલ્લવ જૈન દેરાસર છે, અહીંયા તેમાં ભગવાન ઉપર ચુમોટે ટીકા હતા ચાંદીના, તે લઈ ગયો છે અને બે છત્ર લઈ ગયો છે અને દાનપેટીમાંથી 501 રૂપિયાની રોકડ લઈ ગયો છે. કેટલા રૂપિયાનો મુદ્દા માલ ગયો? આશરે 32,500 રૂપિયાનો મુદ્દા માલ ગયો છે. પૂર્વ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કદીર પીરઝાદાને અભૂતપૂર્વ લોકોનો આવકાર મળી રહ્યો છે. સગરામપુરા, રુદરપુરા, નવસારી બજાર, કાદરશાની નાણ વિસ્તારમાં કદીર પીરઝાદાનું ગઢ ગણાય છે. કદીર પીરઝાદાના પ્રચારને જોરદાર લોક સમર્થન મળી રહ્યું છે. ત્યારે આ બેઠક પર સંભવત સિટિંગ ધારાસભ્ય રણજીત ગિરીટવાળાને પરાજય આપી કદીર પીરઝાદાનો વિજય થવાના એંધાણ છે. બુધવારે રાતે કદીર પીરઝાદા નવસારી બજાર તલવાડીમાં પ્રચારમાં નીકળ્યા હતા. કોંગ્રેસના કાર્યકરોએ ઢોલ નગારાના તાલ સાથે નાચતે ગાજતે પ્રચાર કરતા વિસ્તારમાં તહેવારનો માહોલ સર્જાયો હતો. પાલ ખાતે આવેલી જી વિનિજ કચેરીના કમ્પાઉન્ડમાંથી વાયર ચોરતી ટોળકીના 3 સાગરીતો અડાજણ પોલીસે ઝડપી લીધો હતો. પાલ ખાતે આવેલી જીવીની કચેરીના ખુલ્લા કમ્પાઉન્ડમાંથી આ 3 જણાએ ₹16,800ની કિંમતના કેબલ વાયર ચોરી કરી નાસી ગયા હતા. ત્રણેય વાયરો ચોરી કરી રિક્ષામાં ભાગી રહ્યા હતા ત્યારે અડાજણ પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા. પાલગામના મોટા મહોલ્લામાં રહેતા સોહિલ ખાન પઠાણ, સલાઉદ્દીન અંસારી અને અજગર અલીની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. એક તરફ શહેરમાં કેટલાય એવા વિસ્તારો છે કે જ્યાં પીવાના પાણીના પણ ફાંફા છે. તરસ્મીમેર હોસ્પિટલના રીઢિયાર તંત્રના પાપે રોજ કેટલુંય પાણી ગટરમાં વહી જાય છે. તેમ છતાં તંત્ર ચૂપ કેમ છે તે જ લોકો માટે એક મોટો સવાલ બની જવા પામ્યો છે. સારા દરવાજા સ્થિત સ્મીમેર હોસ્પિટલ અવારનવાર કોઈને કોઈ વાદ વિવાદના વંટોળમાં ઘેરાયેલી રહે છે. શહેરભરમાં એવા કેટલાય વિસ્તારો છે કે જ્યાં લોકોને પાણીનું એક એક ટીપા માટે વલખા મારવા પડે છે. ત્યારે તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે એક પાણીના ટાંકામાંથી પાણીનો ધોધ વછૂટી રહ્યો છે અને આ પાણી કોઈના પીવામાં નહીં પરંતુ ગટરમાં જઈ રહ્યું છે. આ એક કે બે દિવસની વાત નહીં, આ દ્રશ્ય સ્મીમેર હોસ્પિટલના ધાબા પર રોજ જોવા મળે છે. પાણીનો ટાંકો છલકાઈ જાય છે, ધોધની જેમ પાણી ગટરમાં વહી જાય અને વેડફાઈ જાય છે, પરંતુ સ્મીમેર તંત્રના અધિકારીને કોઈ જ ફરક પડતો નથી. આ બીજું દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે સ્મીમેરમાં સારવાર માટે આવતા દર્દી અને તેના સ્વજનો માટે ટોયલેટ બનાવાયું છે, પરંતુ આ ટોયલેટમાંથી નીકળતું પાણી જોઈ તમે ખુદ જ વિચારી શકશો કે સ્મીમેર તંત્રના જવાબદાર અધિકારીઓની બેદરકારીના કારણે કેટલું પાણી વેડફાઈ જાય છે. ટોયલેટનો એક નળ તૂટી ગયાની જાણ ત્યાં તમામ લોકોને હતી, પરંતુ કોઈએ પાણી બંધ કરવાની તસદી સુદ્ધા લીધી ન હતી અને કલાકો સુધી આ જ પાણી ગટરમાં વહી ગયું હતું. 1.5-2 કલાક સુધી પાણીનો ધોધ શરૂ રહેવા ટોયલેટની અંદર તળાવ જેવું દ્રશ્ય સર્જાયું હતું, જેના કારણે દર્દી તથા સ્વજનો બહાર જ અટવાઈ પડ્યા હતા. અને ત્યારે આ પાણી બંધ થાય અને ક્યારે ભરાયેલું પાણી ગટરમાં વહી જાય તેવું વિચારી ટોયલેટની બહાર જ લાઈન લગાવી બેસી ગયા હતા. કેમેરામેન હિરેન નિમાવત સાથે ગૌતમ ધાંધલિયાનો રિપોર્ટ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત. અમરોલી વિસ્તારમાં ગુરુવારે સવારે એક માસૂમ બાળકી ઘરના ત્રીજા માળેથી પટકાતા તેને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડાઈ હતી, જોકે ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નિપજ્યું હતું. અમરોલીના જોધલપુર મંદિર પાસે અર્પણ એપાર્ટમેન્ટમાં રહેતા નરસિંહભાઈ ગોહિલની 7 વર્ષીય પુત્રી મીના કુમારી ઘરના ત્રીજા માળે ટીપણા પર ચડી ગોદડી સૂકવવા માટે ગઈ હતી, જ્યાં અચાનક જ તેણીએ સંતુલન ગુમાવી દેતા ત્રીજા માળની બારીમાંથી નીચે પટકાઈ હતી અને તેને માથામાં તથા શરીરના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. આથી તેના પરિવારજનો તેને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નિપજ્યું હતું. તેણીના પિતા એમ્બ્રોડરીના કારખાનામાં ફરજ બજાવતા હતા.
અને મૂળખેડા જિલ્લાના ઠસરા તાલુકાના મરઘાકોઈ ગામના મૂળ વતની છે. પરિવારમાં ત્રણ દીકરી અને એક પુત્રી આમ વહાલસોઈ પુત્રીના અકાળા મોતથી ગોહિલ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. બનાવને પગલે અમરોલી પોલીસ મથકે વધુ તપાસ હાથ ધરી છે. દર્શકો, સમાચાર સમાપ્ત કરતા પહેલા એક નજર અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. કડોદરામાં મોદીએ સભા સંબોધી, દિલ્હીની કોંગ્રેસ સરકાર પર કર્યા આકરા પ્રહારો, મોદીએ કટાક્ષમાં કર્યું કોંગ્રેસના નેતાઓનું સ્વાગત. રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતે મોદીની કરી આકરી ટીકા અને તેમણે કહ્યું કે મોદીને ભાષા પર કંટ્રોલ નથી, મોદી કરે છે રાજસ્થાન સરકારની નીતિની નકલ. તાપી જિલ્લામાં ઉમેદવારો લોભામણી જાહેરાતો કરવામાં મશગુલ, સુગર પર નભતા ખેડૂતો અને સભાસદો, વિધાનસભાની ચૂંટણીમાં આપશે વળતો જવાબ. શુક્રવારે સોનિયા માંડવીમાં સભા સંબોધશે, ચાલી રહી છે તડામાર તૈયારીઓ, તમામ પક્ષોની નજર સોનિયાની સભા પર. અને ઉમરગામમાં બંગલામાંથી રૂપિયા 1.20 લાખની ચોરી કરતો નોકર ઝડપાયો, છેલ્લા 1.5 વર્ષથી કરતો હતો નોકરી અને સાથે તે દરમિયાન કરી ચોરી. દર્શકો, આજના સમાચાર અહીં સમાપ્ત થાય છે. આવતીકાલે ફરી નવા સમાચાર સાથે મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.